नमस्कार, आप જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત અને હું છું આપની સાથે વાલી। વાત કરીએ આજના મહત્વના સમાચારની, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દૌસામાં એક મોટી જનસભાને સંબોધિત કરી। તેઓએ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના પ્રથમ તબક્કાનું ઉદ્ઘાટન કર્યું, તો NHAI-ના કાર્યક્રમમાં કેન્દ્રીય રોડ ટ્રાન્સપોર્ટ અને હાઇવે મંત્રી નીતિન ગડકરી, રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત, હરિયાણાના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર અને રાજસ્થાનના ઘણા મોટા ભાજપના નેતાઓ પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા। तो दिल्ली मुंबई एक्सप्रेस हाईवे बनी ने तैयार थी चुक्यो छे। दिल्ली ना DND फ्लाईओवर महारानी बाग थी आ एक्सप्रेस हाईवे शुरू थशे। तो वडाप्रधान नरेन्द्र मोदी तेना प्रथम तबक्का ने लीली झंडी बतावी 246 किलोमीटर लांबा दिल्ली दौसा लालसोट सेक्शन ने 12,150 करोड़ ना रुपया थी वधु खर्चे बनावामां आव्यो छे। आ सेक्शन ना शुरू थवाथी दिल्ली नी जयपुर नी मुसाफरी नो समय 5 कलाक थी घटी अने लगभग 3.5 कलाक थई जशे। 3.5 कलाकमां ते पहोंची शकाशे, तो आ समग्र क्षेत्रना आर्थिक विकास ने मोटो वेग मळशे। मिशकर भारत 80,000 जब सरकार हाईवे, रेलवे, पोर्ट, एयरपोर्ट उस पर निवेश करती है, जब सरकार ऑप्टिकल फाइबर बिछाती है, डिजिटल कनेक्टिविटी बढ़ती है, जब सरकार गरीबों के करोड़ों घर बनाती है, मेडिकल कॉलेज बनवाती है, सामान्य मानवी से लेकर व्यापार कारोबार करने वालों तक, छोटी दुकान लगाने वालों से लेकर बड़ी इंडस्ट्री तक, सभी को बल मिलता है। महर्षि दयानंद सरस्वती की 200वीं जन्म जयंती निमित्ते आयोजित कार्यक्रम में वडाप्रधान नरेन्द्र मोदी कहूं कि अमारू सौभाग्य है कि मने आ पवित्र भूमि पर जन्म लेवानो मौको मळ्यो, जेना पर महर्षि दयानंद सरस्वती नो जन्म थयो हतो। पीएम मोदी कहूं कि मने जे संस्कृति मळी छे ते आ माटीमांथी मळी छे, जे प्रेरणा मळी ते आ माटीमांथी मळी अने ते पण मने महर्षि दयानंद सरस्वतीना आदर्शो तरफ आकर्षित करे छे। हुं स्वामी दयानंदजीना चरणोमां श्रद्धापूर्वक नमन करूं छूं। तो पीएमए वधुमां जणाव्युं कि आपणा इतिहास अने परंपराओने दूषित करवाना प्रयास करवामां आव्या, ते समये महर्षि दयानंदजीना प्रयासोथी समाजमां संजीवनी स्वरूपे प्रगट थया अने तेने नवजीवन आप्युं। आजे देश गर्वथी प्राउड ऑफ हेरिटेज कही रह्यो छे। आजे देश पूरा आत्मविश्वास साथे कही रह्यो छे कि देशमां आधुनिकता लावानी साथे साथे आपणे आपणी परंपराओने पण समृद्ध करीशुं। આજે દુનિયા ઘણા વિવાદોમાં ફસાયેલી છે, ત્યારે મહર્ષિ દયાનંદ સરસ્વતીએ બતાવેલ માર્ગ કરોડો લોકોને આશાનો સંચાર કરી રહ્યો છે। મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મ જયંતિનું આ અવસર ઐતિહાસિક છે, તો સમગ્ર વિશ્વ અને માનવતાના ભવિષ્ય માટે પ્રેરણાની ક્ષણ છે। પીએમ મોદીએ કહ્યું કે જ્યારે મહર્ષિ દયાનંદ સરસ્વતીનો જન્મ થયો હતો ત્યારે દેશ પોતાનો આત્મવિશ્વાસ ગુમાવી દીધો હતો, સદીઓના બંધનોને કારણે નબળો પડી ગયો, તો મહર્ષિ દયાનંદજી આગળ આવ્યા અને સમાજમાં વેદની સમજને પુનર્જીવિત કરી। તેમણે સામાજિક ભેદભાવ, ઉચ્ચનીચ, અસ્પૃશ્યતા જેવા સામાજિક દૂષણો સામે મજબૂત અભિયાન પણ ચલાવ્યા। વડાપ્રધાન મોદીએ મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મ જયંતિ હોય તે નિમિત્તે વર્ષભર ચાલનારી ઉજવણીનું ઉદઘાટન કર્યું। વડાપ્રધાન દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમમાં આયોજિત કાર્યક્રમમાં લોકોને સંબોધિત કરી રહ્યા હતા। દયાનંદ સરસ્વતીનું તેમણે જણાવ્યું કે 12 ફેબ્રુઆરી 1824 ના રોજ તેમનો જન્મ થયો હતો। તે એક સમાજ સુધારક હતા જેમણે 1875માં તત્કાલીન સામાજિક અસમાનતાઓ સામે લડવા માટે આર્ય સમાજની સ્થાપના કરી હતી। સભી મોટે અનાજ શ્રી અન્ન, શ્રી અન્ન દેશવાસીઓ કે જીવન और आहार को उसे वो जीवन में ज्यादा से ज्यादा जोड़े, अपने नित्य आहार में वो हिस्सा बने, इसके लिए हमें नई पीढ़ी को भी जागरूक करना चाहिए और आप इस काम को आसानी से कर सकते हैं। भाई और बहनों, स्वामी दयानंद जी के व्यक्तित्व से भी हमें बहुत कुछ सीखने को मिलता है। उन्होंने कितने ही स्वतंत्रता सेनानियों के भीतर राष्ट्र प्रेम की लौ जलाई थी। कहते हैं एक अंग्रेज अफसर उनसे मिलने आया और उनसे कहा
कि भारत में अंग्रेजी राज के सदैव बने रहने की प्रार्थना करें। स्वामी जी का निर्भीक जवाब था, आंख में आंख मिलाकर के अंग्रेज अफसर को कह दिया था, स्वाधीनता मेरी आत्मा और भारत वर्ष की आवाज है, यही मुझे प्रिय है, मैं विदेशी साम्राज्य के लिए कभी प्रार्थना नहीं कर सकता। अनगिनत महापुरुष लोकमान्य तिलक, नेताजी सुभाष चंद्र बोस, वीर सावरकर, लाला लाजपत राय, लाला हरदयाल, श्यामजी कृष्ण वर्मा, चंद्रशेखर आजाद, रामप्रसाद बिस्मिल, लाखों लाख स्वातंत्र सेनानी और क्रांतिकारी महर्षि जी से प्रेरित थे। दयानंद एंग्लो वैदिक विद्यालय शुरू करने वाले महात्मा हंसराज जी हो, गुरुकुल कांगड़ी की स्थापना करने वाले स्वामी श्रद्धानंद जी हो, भाई परमानंद जी हो, स्वामी सहजानंद सरस्वती हो, ऐसे कितने ही देव तुल्य व्यक्तित्वों ने स्वामी दयानंद सरस्वती जी से ही प्रेरणा पाई। आर्य समाज के पास महर्षि दयानंद जी की उन सभी प्रेरणाओं की विरासत है। आपको वो सामर्थ्य विरासत में मिला हुआ है और इसलिए देश को भी आप सभी से बहुत अपेक्षाएं हैं। आर्य समाज के एक एक आर्य वीर से अपेक्षा। काश्मीर में सुरक्षा दलों द्वारा आतंकवादियों सामना ऑपरेशन बाद काश्मीर की सतत बदलाती ये तस्वीर थी पाकिस्तान और आतंकियों हवे कंटारी गया छे। काश्मीर में सतत तिरंगो लहरावानी तस्वीरों थी पाकिस्तान और तेना आतंकवादियों इतना डरी गया छे कि तेओए काश्मीर में तिरंगो लहरावनार बारसंत साहिल महाराज ने वीडियो कॉल करी अने धमकी आपी। साहिल महाराज ना कहेवा प्रमाणे थोड़ा समय पहला तेरे काश्मीर ना पुलवामा अने फुलगाम में तिरंगो फरकाव्यो हतो, जेना कारणे पाकिस्तान से आतंकवादियों तेने वीडियो कॉल करी अने जानथी मारी नाखवानी धमकी आपी। साहिल महाराज नु कहेवुं छे के तेने आ पहला पण आवी रीते धमकी आपवामां आवी चुकी छे अने आ वखते तेने व्हाट्सअप कॉल द्वारा वीडियो कॉल करी अने धमकी आपी जे तेमणे रेकॉर्ड पण कर्यो, जेमां स्पष्ट जोई शकाय छे के बेनकाबधारी शख्स तेने हथियारोथी धमकावी रह्या छे। याद रखना, कोई बात नहीं, इंसान नहीं बने ना इंसान के बच्चे बने। मैं तो तुम लोगों को भी कहूंगा, अरे भाई ये मैं जायदों की धरती है, तुम लोग भी ये मरेंगे, कुत्ते की मौत मरेंगे, शर्म नहीं आता तुझे भाई? गाली मत निकाल, गाली मत निकाल, ठीक है, गाली मत निकाल। कौन सी मतलब छोड़ी है, विश्वास की कमी छोड़ी है आपने, आपने तुम्हारी सत्यानाश करके रखी है। ये काम करो ना आप लोग, अब हमारे बगातों को कब्जा कर रहे, अब हमारे मकानों को तोड़ रहे, तुम लोग ये काम करो ना। डंडा लेकर कर रहे, तुम्हारा से कम बच्चा बना हुआ है, तुम लोग भी हथियार डाल दो और राष्ट्र की सेवा के लिए आ जाओ। करेंगे करेंगे सेवा, आपकी पक्की सेवा करेंगे इंशाअल्लाह रहमान, आपकी अच्छा सेवा करेंगे, इससे करेंगे, इससे करेंगे, इससे बड़ी कराएंगे, इससे बड़ी बड़ी से साथ करेंगे आपको ना, आपके करीब पहुंचे हुए, कोई बात नहीं, से दूर है, कोई बात नहीं, आ जाओ, मैं भी बाप हूँ तुम लोगों का, चिंता मत करें, तेरा इलाज सब, मैं भी तुम लोगों का बाप हूँ। जय श्री राम हिंदुस्तान। 2020 में भी हमें पाकिस्तान से मारने की धमकी दी गई थी, फिर 2022 में, अभी हाल ही में 8 फरवरी को शाम 4 बजे हमें 6-7 बार कॉल आती है व्हाट्सएप पे, वीडियो कॉल हम उठाते नहीं हैं, बाद में जब हमने उठाई कॉल तो दो व्यक्ति हैं जो विद आर्म्ड हथियारों के साथ बैठे हुए हैं और तो हमें मारने की धमकी दे रहे हैं। उसका कारण ये बता रहे हैं कि तुमने जो डिस्ट्रिक्ट पुलवामा में और डिस्ट्रिक्ट कुलगाम में
डिस्ट्रिक्ट पुलवामा में हमने 15 अगस्त को झंडा चढ़ाया था। डिस्ट्रिक्ट कुलगाम में कुंड एक क्षेत्र है, वहां पर कुंड एक ऐसी जगह है डिस्ट्रिक्ट कुलगाम जिसे हब माना जाता है आतंकवादियों का, वहां पर जाकर के हमने 26 जनवरी 2023 को झंडा लहराया, जिसकी वजह से उन लोगों को वो आहत हो गए कि एक भगवादारी यहाँ पे आके झंडा लहरा रहा है। इसके लिए उन्होंने कहा कि दो बार तुमने झंडा चढ़ा दिया है, अब तीसरी बार नहीं चढ़ा पाओगे। इसकी सूचना हमने कंसर्न पुलिस चौकी पर पुलिस स्टेशन में दे दी है, पुलिस अपनी कार्रवाई जो है वो कर रही है। તુર્કી અને સીરિયામાં ભૂકંપના કારણે વિકટ સ્થિતિનું નિર્માણ થયું છે તો ભૂકંપને પગલે જીવ ગુમાવનાર લોકોની સંખ્યામાં પણ સતત વધારો થઈ રહ્યો હોય તેવામાં નવા આંકડા સામે આવ્યા હોય જેમાં જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં 29,000થી પણ વધારે લોકોના મૃત્યુ નિપજ્યા હોવાનું સામે આવી રહ્યું છે તો આ દુર્ઘટનામાં 85,000થી વધુ લોકો ઘાયલ થયા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે જેમાં પણ સૌથી વધુ નુકસાન તુર્કીમાં થયું જ્યાં ભૂકંપની સપાટે 24,000 લોકો કારને ભીટ્યા તો 80,000થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે બીજી બાજુ સીરિયામાં 5,200થી પણ વધારે લોકોના મોત થયા તેમજ 5,000થી પણ વધારે લોકો ઇજાગ્રસ્ત થયું હોવાનું કહેવાઈ રહ્યું છે એક મળતી માહિતી અનુસાર સામે પક્ષે ભૂકંપની મૃત્યુઆંક અંગે સંયુક્ત રાષ્ટ્ર મોટો દાવો કર્યો છે જેમણે 50,000 સુધી મૃત્યુઆંક પહોંચી શકે છે આવી ગંભીર સ્થિતિમાં જર્મનીના ગૃહમંત્રી નેન્સીએ શનિવારે એક મોટી જાહેરાત કરી હતી જેમાં તેમણે જણાવ્યું હતું કે તેમનો દેશ તુર્કી અને સીરિયાના ભૂકંપ પીડિતોને 3 મહિનાના વિઝા આપશે ત્યારે જણાવવામાં આવ્યું હતું કે તે કટોકટી અંગેની સહાય છે મહત્વનું છે કે હાલ તુર્કીમાં ભૂકંપના પ્રભાવિત વિસ્તારોમાં 5મે દિવસે પણ રેસ્ક્યુ યથાવત છે જેમાં મોટા મશીનો મારફતે કાટમાળ હટાવવામાં આવી રહ્યા છે કુદરતી આફતમાંથી તુર્કીને ઉગારવા માટે વિશ્વ બેંક દ્વારા તુર્કીને 1.78 બિલિયનની સહાયની પણ જાહેરાત કરાઈ છે તો બીજી તરફ અમેરિકાએ પણ તુર્કી અને સીરિયાને 85 મિલિયન ડોલરની જાહેરાત કરી હોય એ જ રીતે ભારત દ્વારા પણ તુર્કીને મદદની કરી સાથે ઉભું રહ્યું છે વિમાન મારફતે રાહત સામગ્રી સૈનિકો અને ડોક્ટરોની સેના મોકલવામાં આવી રહી હોય તો ભારતની એનડીઆરએફની ટીમ સ્થળ પર જ હાજર છે અને દટાયેલા લોકોને બચાવવાનો પ્રયાસ કરી રહી છે ફુલગામમાં સામૂહિક હત્યા કેસની 5 દિવસમાં પોલીસે ચાર્જશીટ તૈયાર કરી અને કોર્ટને સોંપી 1008 પાનાની આ ચાર્જશીટ તૈયાર કરવામાં આવી સસ્તે ચાલવા મામલે પિતા પુત્ર અને પુત્રવધુનું ગળું કાપી હત્યા કરાઈ હતી રસ્તે ચાલવા ઉપર આ હત્યા કરવામાં આવી હોવાનું કહેવાઈ રહ્યું છે તો પરિવારને ન્યાય મળે તે માટે પોલીસે 5 દિવસની અંદર ચાર્જશીટ તૈયાર કરી કોર્ટને સોંપી 8 પંચનવાસ તેમજ 67 લોકોના નિવેદન પર પોલીસે લીધા ફાસ્ટ ટ્રેક કોર્ટમાં સામૂહિક હત્યાનો કેસ ચલાવવામાં આવશે જિલ્લા પોલીસ વડાથી લઈને ઉચ્ચ કક્ષાના 29 અધિકારીઓ સામે કાવે લાગી ગયા હોય અને 5 દિવસમાં આ ચાર્જશીટ તૈયાર કરવામાં આવી 6/2/2023ના રોજ ફુલગ્રામ ગ્રામે વઢવાણ પોલીસ સ્ટેશનના જે વિસ્તારમાં આવે છે ત્યાં બે જે પાડોશી વચ્ચે બોલાચાલી સામાન્ય થયેલી એમાં ટ્રિપલ મર્ડરની ઘટના ઘટેલી અને પોલીસે તાત્કાલિક આ સ્થળ પર પહોંચી જઈ અને જે આરોપી હતા એ આરોપીને તાત્કાલિક હસ્તગત કરી લીધેલા અને જે આ ટ્રિપલ મર્ડર જેવી ઘટના છે તેમાં જે ધર્મેન્દ્રભાઈ અને એના વાઇફ દક્ષાબેન અને એના જે બે બાળકો છે એ તદ્દન નિરાધાર બનેલા છે તો એમના પરિવારને ઝડપી ન્યાય મળે એ માટે પોલીસે તાત્કાલિક કે સમયસર જલ્દીથી ચાર્જશીટ થઈ જાય તો એના પરિવારને જેટલી બની શકે એટલી વહેલી તકે ન્યાય મળે એટલા માટે પોલીસે વિવિધ પ્રકારની ટીમો બનાવી કોઈપણ પ્રકારના પુરાવા આ કેસમાં ન છૂટી જાય એ માટે ટેકનિકલ પુરાવા છે હ્યુમન રિસોર્સ દ્વારા જે પુરાવા આવતા હોય અને 164ના નિવેદનો મેળવી તાત્કાલિક ચાર્જશીટ કરેલી છે અને આવતીકાલે કોર્ટમાં અમે ચાર્જશીટને વેરાવળના પ્રતિષ્ઠિત તબીબે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી દીધું ડોક્ટર અતુલ ચંગ શહેરના નામાંકિત તબીબ હોવાની સાથે સાથે સુખી સંપન્ન પણ છે તો તબીબે હોસ્પિટલની ઉપરના માળે આવેલ મકાનમાં જ ગળે ફાંસો ખાઈ લીધો તો ઘટનાની જાણ થતાં હોસ્પિટલે રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ તબીબો દોડી આવ્યા પોલીસ અધિકારીઓ પણ સાફ સ્થળ ઉપર પહોંચી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો તો તબીબના ગળે ફાંસો ખાવા પાછળના શહેરભરમાં ચોંકાવનારી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અરવલ્લી એલસીબીએ મોબાઈલ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હોય તો મોડાસાની ડુંગરાવાળા ચોકડી પાસે આવેલ મોબાઈલ શોપમાં ચોરી થઈ હતી
एलसीबीए पुलिस से गणतरी समय में भेद उकेली नाख्यो तो मोबाइल शॉप में 54 मोबाइल तेमज 5 स्मार्टवॉच चोरी थी हती। चोरी ने अंजाम आपनार त्रण शख्सों ने पुलिस झड़प्या। पुलिस 12.5 लाख की कीमत 69 मोबाइल तेमज स्मार्टवॉच जप्त करी। पुलिस इरफान मंसूरी, मनीष परमार और मोहम्मद साकिर पठान की धरपकड़ कर ली थी। आ गुना में उपयोग में लेवायेल बाइक पर पुलिस द्वारा कब्जे कर लेवामां आवी होय तो पुलिस त्रण शख्सों ने अटकायत करी ने वधु कार्यवाही हाथ धरी। તરફથી અત્યારે અત્યંત મહત્વાકાંક્ષી એવો એક વિશ્વાસ પ્રોજેક્ટ ચાલુ છે જેમાં મોડાસા શહેર આવરી લેવામાં આવેલ છે અને એના થકી તપાસ દરમિયાન આપણે લીડ મળેલ હતી કે રાત્રિના દરમિયાન જે માણસોનું મૂવમેન્ટ છે ત્યારબાદ પોલીસને શંકા જતા અને આ લીડના આધારે આપણે એ ગુના આજ રોજ ડિટેક્ટ કરેલ છે જેમાં ફરિયાદીની સદન પૂછપરછ કર્યા પછી એમાં એવું પણ જાણવા મળેલ હતું કે દુકાનના જે કામ કરતા હોય છે આમાં અંદરનો જ કોઈક માણસ ઇન્વોલ્વ હશે। तो आम मुख्यत्व त्रण आरोपी अपने पकड़ी पड़ेल समग्र जो मुद्दा माल है ये रोड पर एसटी और एक्टिवा वच्चे अकस्मात सर्जायो तो बे विद्यार्थी इजाग्रस्त थी। तात्कालिक 108 द्वारा सारवार माटे तेमने घटनास्थले थी पुलिस द्वारा खसेड़वामां आव्या तो पुलिस घटनास्थले पहुंची ने तेनो तपासनो धमधमाट शुरू कर्यो। अमरेली जिल्लानी वात करी, अमरेली शहेरनी के राजकोट रूटनी एसटी बस जूना बस स्टेन्ड पासे एक्टिवा गाड़ी ने पसार थई रहेल विद्यार्थीनी गाड़ी वच्चे अथड़ाता अकस्मात सर्जायो। બંને વિદ્યાર્થીની ઇજાગ્રસ્ત થતા 108ની મદદથી તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા ત્યારે ચાયબેન મનીષભાઈ માલવિયા અને દિવ્યાબેન દીપકભાઈ સોનપાલ હવે વિદ્યાર્થીનું એક્ટિવા લઈ અને અભ્યાસ અર્થે જઈ રહી છે ત્યારે એસટી બસ વચ્ચે અથડાતા અકસ્માત સર્જાયો અને અકસ્માતમાં બંને વિદ્યાર્થીઓને ઇજાગ્રસ્ત થતા બગસરા હોસ્પિટલમાં ખસેડવામાં આવી ત્યારબાદ વધુ સારવાર અર્થે અમરેલી હોસ્પિટલ ખસેડાઈ જ્યારે અકસ્માત સર્જાયાની જાણ પોલીસને થતા ઘટનાસ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી। ભાવનગરના યાત્રીઓ માટે વધુ સુવિધા, પશ્ચિમ રેલવે ભાવનગર ટર્મિનસ અને બાદરા ટર્મિનસ વચ્ચે વિશેષ ભાડા ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેનની 2 ટ્રીપ ચલાવવાનો નિર્ણય કર્યો છે। ભાવનગર ડિવિઝનના સિનિયર ડીસીએમ માશુક અહમદના જણાવ્યા અનુસાર આ ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન ભાવનગર બાંદ્રા સુપરફાસ્ટ, ફેસ્ટિવલ સ્પેશિયલ ભાવનગર બાંદ્રા ટર્મિનસ સુપરફાસ્ટ, ફેસ્ટિવલ સ્પેશિયલ 2 માર્ચ 2023 ગુરુવારના રોજ ભાવનગર ટર્મિનસથી 2:50 ઉપડશે તો બીજા દિવસે 6 કલાકે બાંદ્રા ટર્મિનસ પહોંચશે। તેવી જ રીતે બાંદ્રા ટર્મિનસ ભાવનગર સુપરફાસ્ટ સ્પેશિયલ ટ્રેન 3 માર્ચ 2023 ના રોજ 9 કલાકે બાંદ્રા ટર્મિનસથી ઉપડશે તો તે જ દિવસે રાત્રે 12:15 કલાકે ભાવનગર ટર્મિનસ પહોંચશે। આ રીતે ટ્રેન ભાવનગર परा, सोनगढ़, धोड़ा, बोटाद, सुरेंद्रनगर गेट, अमदावाद, नड़ियाद, वडोदरा, सूरत, ताप, वापी अने बोरीवली स्टेशन बने दिशा में उभी रहेशे। आ ट्रेन में एसी सेकंड टायर, एसी थर्ड टायर तथा स्लीपर क्लास अने जनरल सेकंड क्लास कोच हशे। ट्रेन माटे टिकिटनुं बुकिंग 14 फेब्रुआरी 2023 थी पेसेंजर रिजर्वेशन केन्द्र अने IRCTCની वेबसाइट पर शुरू थशे। ટ્રેનના સ્ટોપેજ સંચરણના સમય વિશે વિગતવાર માહિતી માટે મુસાફરો તેની વેબસાઇટ ઉપરની પણ મુલાકાત લઈ શકે છે। મોડાસા તાલુકાના જીતપુર ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા શ્રીમદ સંત રાજી બાપાના સાનિધ્યમાં ધાર્મિક સત્સંગ મેળાવડાના લઈને ભક્તો ગુરુજીના દર્શન અને સત્સંગનો લાહવો લેવા ભક્તોની ભીડ ઉમટી હતી। તો મોડાસા અઠાડમ આંજણા ચૌધરી સમાજના મોડાસા તાલુકાના જીતપુર ગામે આજે સવારે જ સમસ્ત ગ્રામજનો દ્વારા ધાર્મિક સત્સંગ મેળાવડાનું આયોજન કરવામાં આવ્યું જેમાં શ્રીમદ રામજી બાપાનું ગામમાં આગમન થતા ગ્રામજનો અને ભક્તો દ્વારા ભવ્ય સામયુ કરાયું અને સાથે જ સંતની બગી અને ડીજેના તાલે શોભાયાત્રા યોજવામાં આવી હતી। જીતપુર ગામમાં ધાર્મિક સત્સંગ મેળાવડા અને રામજી બાપાના મુખે સત્સંગનો લાહવો લેવા અને ઉત્સાહ જોવા મળ્યો તો જીતપુર ગ્રામજનો દ્વારા ઇતિહાસમાં પ્રથમવાર સત્સંગ મેળાવડાનું આયોજન કરી અને ગ્રામજનો તેમજ ભક્તોએ ધન્યતા અનુભવી હતી। હાપો માર્કેટિંગ યાર્ડમાં મરચાનો ભાવ ઓલ ટાઈમ હાઈ બોલાયો હતો તો 20 કિલો મરચાનો ભાવ 10,000 રૂપિયા બોલાતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા અને પોતાના મરચા લઈ હાપા માર્કેટિંગ યાર્ડ પહોંચ્યા હતા। જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં હરાજીમાં લાલ મરચાનો ઊંચો ભાવ બોલાતા ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ છે।
हापा मार्केटिंग यार्डमां लाल मरचानो ऑल टाइम हाई भाव 10,000 भाव बोलायो तेमां हालमां हापा मार्केटिंग यार्डमां खेडूतोने 2,500 थी लई अने 10,000 सुधीनो भाव मळता जिल्लामांथी पण खेडूतो मरचा साथे हापा मार्केटिंग यार्डे पहोंच्या हता। આણંદ જિલ્લામાં બોગસ દસ્તાવેજને આધારે વિદેશ મોકલવાનું વધુ એક કૌભાંડ પકડાયું છે। તો આ વખતે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ચાંગા ગામે આવેલ લોટસ પ્રાઇમ કોમ્પ્લેક્સમાં દરોડો પાડી અને 3 શખ્સને પકડી પાડ્યા હતા। આ દરોડામાં પોલીસે સરકારી શૈક્ષણિક સંસ્થાના બોગસ સર્ટિફિકેટ, પાસબુક, ચેકબુક, પાસપોર્ટ સહિતના દસ્તાવેજો કબજે કર્યા। તો આ અંગે કુલ 3 શખ્સ સામે ગુનો નોંધ્યો હતો। આણંદ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે બાતમીના આધારે ચાંગા ગામના લોટસ પ્રાઇમ કોમ્પ્લેક્સમાં આવેલી દુકાન નંબર 2માં દરોડો પાડ્યો હતો। આ દરોડામાં દુકાનની અંદર એક શખ્સ હાજર મળી આવ્યો અને તેની અટક તેમજ પૂછપરછ કરતા તે રોનક હિમાંશુ પટેલ હોવાનું જણાવ્યું હતું। અહીં પોતે તે વિદેશ જવા ઇચ્છતા ગ્રાહકોને વિદેશ મોકલવા અંગેના વિઝા અંગેનું કામ કરતો હોવાનું જણાવ્યું। તો ઓફિસના ટેબલ પર ઘણા બધા લીલા કલરના કવરોમાં કાગળો પડેલા મળી આવ્યા હતા, જે જોતા તેમાં વિદેશ જવા માંગતા અલગ અલગ ગ્રાહકોના સર્ટિફિકેટ, દસ્તાવેજી કાગળો હોવાનું જણાવ્યું હતું। જે ખોલી જોતા તેમાં સરકારી શૈક્ષણિક સંસ્થાઓના દસ્તાવેજો મળી આવ્યા। આ તમામ દસ્તાવેજની ખરાઈ કરતા અલગ અલગ શૈક્ષણિક સંસ્થાના સર્ટિફિકેટ બોગસ હોવાનું ખુલ્યું હતું। આ શૈક્ષણિક દસ્તાવેજો પોતે જરૂરિયાત મુજબ આણંદના અખંડ આનંદ સોસાયટીમાં રહેતા દેવેન્દ્ર પટેલ થકી, જે વડોદરાના નિશિત પાસેથી મેળવતો હોવાનું, તેમજ શૈક્ષણિક સંસ્થાઓના સર્ટિફિકેટ અલગ અલગ રૂપિયાથી બનાવડાવેલ હોવાનું બહાર આવ્યું હતું। રોનક પટેલની પૂછપરછ કરતા આ સરકારી શૈક્ષણિક સંસ્થાના દસ્તાવેજોને અનુક્રમે માર્ક એ થી ક્યુ સુધીના અલગ અલગ માર્ગ આપવામાં આવ્યા હતા। આ તમામ સિટીની ચકાસણી પોલીસે કરતા ગુજરાતની સહિત અન્ય રાજ્યોની સરકારી શૈક્ષણિક સંસ્થાઓના વિવિધ બનાવટી સર્ટિફિકેટ હોવાનું પણ સામે આવ્યું હતું। 89+17 206 સર્ટિફિકેટ્સ અને માર્કશીટ ખોટે આ કબજામાં લેવામાં આવ્યું છે। આ લોકો ખોટી વેબસાઇટ પણ ચલાવતો હતો, એના કારણે અત્યારે આઈટી એક્ટનો પણ ઉમેરા કરવામાં આવ્યો છે એમાં। અને એ આ વેબસાઇટ કેવી રીતે ચલાવતો હતો જો એટલા માટે એનો કમ્પ્યુટર સાધનો પણ ની પણ અટકાયત કરવામાં આવી છે। સર, જે નિશિત ઓર્ડર કરતો હતો, એને ઓર્ડર કરતો માર્કશીટ અને સર્ટિફિકેટનો એને ઓર્ડર મળતો હતો, અને એ જો અલગ અલગ રાજ્યોમાં એ ઓર્ડર દેતા હતા, ઉસકી માહિતી હમ જબ તપાસ પૂરી હો જાયેગી તબ આપકે સાથ શેર કરેંગે। સર, કેટલી યુનિવર્સિટીની માર્કશીટ હશે કોલેજ? ટોટલ 206 છે માર્કશીટ, પણ જો હું જોયા છે જેને તો મહારાષ્ટ્રની મોટી બધી તો મહારાષ્ટ્રની છે, ફેર બાકી રાજસ્થાન, ગુજરાત અને હરિયાણાની પણ જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી છે। મહત્વની વાત સાહેબ, આ માર્કશીટના આધારે કોઈ યુવક કે યુવતી વિદેશ ગયા છે ખરા? એની કોઈ તપાસ? ગયા છે, ઘણા બધા ગયા છે। કેટલા ગયા છે? તપાસમાં ખુલશે, અત્યારે તપાસ ચાલુ છે, પણ જો 200 થી વધારે તો ગયા છે। સર, એક માર્કશીટના કેટલા પૈસા લેતા? અલગ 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 પેકેજ હતો એમનો, અને કંઈ ઘણા લોકો સાથે તો ચીટિંગ પણ થઈ છે, જેને જેના પાસેથી પૈસા પણ લઈ લીધા, એના પછી પણ એમને બહાર મોકલવામાં। તાપી જિલ્લાના વ્યારા તાલુકાના વીરપુર ગામે 50 વર્ષીય આધેડ ઇલેશ ગામિતના ઘર નજીક લાકડા કાપવામાં આવ્યા હતા અને લાકડાના પૈસાનો ભાગ કૌટુંબિક દોહિત્રએ માંગ્યો, પરંતુ પૈસા નહીં આપવામાં આવતા એની અદાવત રાખી અને આરોપી દોહિત્રએ ઇલેશભાઈના માથાના ભાગે લાકડાના સપાટા તેમજ તીક્ષ્ણ હથિયાર મારી દેતા તેઓનું મોત થયું હતું। બનાવને લઈ અને વ્યારા પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈને તપાસ હાથ ધરી, જેમાં આરોપી મેહુલ ગામિત ઘટનાસ્થળેથી ફરાર થઈ ગયો હતો, જેને લઈ અને વ્યારા પોલીસે તપાસ દરમિયાન સેલવાસ નજીકથી આરોપીની ઝડપી લઈ અને હત્યા કરવાના ગુનામાં અટક કરી। તો આરોપીની પૂછપરછ કરતા આરોપીએ લાકડાના પૈસાની ભાગબટાઈમાં હત્યા કરી હોવાની કબૂલાત કરતા પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે। તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશન ખાતે વીરપુર ગામના ગામઠાણ ફળિયું ખાતે જે ખૂનનો બનાવ બનવા પામેલ છે, જેમાં મરણ જનાર ઇલેશભાઈ ગામિતની હત્યા થયેલ છે, જે હત્યાના આરોપી મેહુલભાઈ ગામિત કે જેઓ તેઓના કુટુંબી દોહિત્ર થાય છે, તેઓએ લાકડા જે કાપેલા અને લાકડા વેચેલા તેના પૈસાના ભાગ લેવા માટે અને પૈસાની ભાગબટાઈ માટે થઈ અને સામાન્ય ઝઘડા થયેલ હતો, જે સામાન્ય ઝઘડાના અંતે મેહુલભાઈ ગામિતના દ્વારા ઇલેશભાઈ ગામિતનું તીક્ષ્ણ હથિયાર
અને મરણતોલ ફટકો મારી તેઓનું મોત નિપજાવેલ, જે હકીકતની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર વ્યારા અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા થયેલ અને હાલ આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વ્યારા ટાઉન કરે. હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર સાથે ફરી મળતા રહીશું. ત્યાં સુધી આપ જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત, ગુજરાતની ધડકન. નમસ્કાર.